સમજાય. ગુજરાતના સ્થાપના દિવસના 60મા સ્થાપના દિવસે આપની વચ્ચે આજે હું આવ્યો છું. આ 6 દાયકાની આપણી યાત્રામાં ગુજરાતે ઘણા સંઘર્ષો અને પડકારો જોયા છે, પણ પ્રત્યેક સંઘર્ષ અને પ્રત્યેક પડકારમાંથી ગુજરાત વધુ સશક્ત થઈને બહાર આવ્યું છે. 1960માં ગુજરાત એ અલગ રાજ્ય બન્યું. મહારાષ્ટ્રમાંથી જ્યારે આપણે અલગ થયા ત્યારે આપણી પાસે મોટા મોટા ઉદ્યોગ ન હતા, કોઈ રોજી રોટીની કોઈ સાધનો. ઉલટાનું ખારો પર દરિયો અને રણ, દુષ્કાળ, વરસાદ ઓછો પડે, લોકોને લાગતું હતું કે ગુજરાત શું કરશે. પરંતુ 60 વર્ષના દાયકામાં અનેક લોકોના નેતૃત્વમાં, અનેક લોકોના પરિશ્રમથી આજે ગુજરાત નંબર 1 છે. એમાં પણ છેલ્લા 2 દાયકામાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે 13 વર્ષના એમના શાસનમાં ગુજરાતે હરણફાળ વિકાસ એ આપણે બધાએ જોયો, અને એમના દૂરંદર્શી પગલાઓને કારણે આજે ગુજરાત એ ઉત્તમમાંથી સર્વોત્તમ બન્યું છે. અનેક ક્ષેત્રોમાં ગુજરાત નંબર 1 બન્યું છે. વિશ્વમાં ગુજરાતની ચર્ચા આજે ચોરે ને ચટ્ટે થઈ રહી છે, અને ગુજરાત મોડલ વિકાસ જોવો હોય તો ગુજરાતનો વિકાસ જોવો. અનેક ક્ષેત્રોમાં આજે આપણે પ્રગતિ કરી, બંદરો વિકસાણા, વેપાર ઉદ્યોગો મોટા પાયે આપણે ત્યાં આવ્યા, અરે રોજીરોટી પણ કરોડોને મળી. અને આ કોરોનાએ સાબિત કર્યું છે કે આ વખતે પરપ્રાંતિઓનો જે પ્રશ્ન ઊભો થયો છે તો ગુજરાતના શ્રમિકો ક્યાંય બહારથી અહીંયા પાછા લાવવાના નથી, પરંતુ ગુજરાતમાં વસતા અન્ય પ્રાંતના શ્રમિકોને એમના ગામ પહોંચાડવાના છે. એનો અર્થ એ છે કે ગુજરાતમાં રોજીરોટી મળે છે માટે અન્ય પ્રાંતમાંથી અનેક લોકો આપણે ત્યાં આવ્યા, વસવાટ કર્યો, આપણા બની ગયા, અને આજે પરપ્રાંતિઓને પણ રોજગાર અને રોજીરોટી આવક એ ગુજરાતમાંથી મળી રહી છે. આ જ ગુજરાતની સફળતા છે. ગુજરાત સ્થાપના દિવસ દરેક ગુજરાતી માટે અસ્મિતા અને ખમીરનું પ્રતીક છે. સામાન્ય રીતે દર વર્ષે આ દિવસની ઉજવણી આપણે ખૂબ ધામધૂમથી કરતા આવ્યા છીએ. આ ઉજવણીમાં આપણે આપણી સામૂહિક ચેતના અને પુરુષાર્થના પણ દર્શન કરાવ્યા છે, પરંતુ આ વર્ષે વાત કંઈક અલગ છે. આપણે કોરોના સામે લડાઈ લડી રહ્યા છીએ. આપણી સમગ્ર શક્તિ અને સમતા આપણે તે માટે કામે લગાડી છે. મને વિશ્વાસ છે કે જીત આપણી સમક્ષ ઊભી જ છે. આ વર્ષે લોકડાઉનના કારણે ઘરમાં જ રહીને ગુજરાત ગૌરવ દિવસની આપણે ઉજવણી કરવાની અનિવાર્યતા આવી પડી છે. આજે હું પણ આપના સૌને વિનંતી કરું છું કે પ્રત્યેક ગુજરાતી એક સંકલ્પ લે કે તેઓ સજાગ અને સતર્ક રહીને કોરોના સામેની લડાઈમાં પોતાની ભૂમિકા નિભાવશે અને ગુજરાતને જીતાડશે. આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ, સંકલ્પ લઈએ કે હું માસ્ક પહેર્યા વગર ઘરની બહાર નીકળીશ નહીં, હું સોશિયલ ડિસ્ટન્સનું હંમેશા ધ્યાન રાખીશ, 2 ગજ દૂરી એ સૂત્ર બનાવીશ, અને દિવસમાં વારંવાર સાબુથી હાથ ધોઈને સેનેટાઈઝ કરીશ. હું પણ આ સંકલ્પ લઈને મારો વિડીયો આવતીકાલે હેશટેગ વિજય સંકલ્પ સાથે અપલોડ કરીશ. હું બધાને વિનંતી કરું છું કે આ સંકલ્પને આપ સૌ પોતાનો સંકલ્પ બનાવીને રેકોર્ડ કરીને સોશિયલ મીડિયાના બધા જ પ્લેટફોર્મ, ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર હેશટેગ વિજય સંકલ્પ સાથે મોટી સંખ્યામાં અપલોડ કરીએ. કોરોના સામેની આપણી આ લડતમાં જેટલી વધુ સંખ્યામાં
આપણે વિડીયો અપલોડ થશે તેટલી જ આપણી સામૂહિક શક્તિ પ્રદર્શિત થશે અને કોરોના વોરિયર્સ માટે આપણી સંવેદનશીલતા પણ પ્રગટ થશે. આજે જ્યારે લોકડાઉનને કારણે શાળા કોલેજ બંધ છે, વિદ્યાર્થીઓ પણ ઘરમાં જ છે, ત્યારે તેઓ ગુજરાતના કોરોના વોરિયર્સ, કોરોના યોદ્ધાઓ આ વિષય ઉપર નિબંધ, કવિતા, ચિત્રોના માધ્યમથી પોતાની ક્રિએટિવિટી અભિવ્યક્ત કરે. ગુજરાત સરકારે પ્રાથમિક માધ્યમિક કોલેજના વિદ્યાર્થીઓ માટે આ 3 કેટેગરીમાં સ્પર્ધાનું આયોજન કર્યું છે. યોગ્ય ઇનામો પણ આપવામાં આવશે. હું બધા વિદ્યાર્થીઓને આહ્વાન કરું છું, તેઓ આ સ્પર્ધામાં ભાગ લે. આ સ્પર્ધા 1 થી 10 મે સુધી ચાલશે. દરેક કેટેગરીમાં જિલ્લામાં 3 વિજેતાઓ અને રાજ્યમાં 5 વિજેતાઓને પુરસ્કાર આપવામાં આવશે. આ બાબતે વધુ વિગતો આવતીકાલે જાહેરાતના માધ્યમથી આપને આપવામાં આવશે. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે હું ગુજરાતના લોકો માટે 2 મહત્વની જાહેરાત પણ કરું છું. પહેલું, આપ સૌ જાણો છો કે એપ્રિલ મહિનામાં ગુજરાતના મધ્યમ વર્ગના પરિવારોને ગુજરાત સરકારે વિનામૂલ્ય એપીએલના લોકોને 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો ખાંડ, 1 કિલો દાળ સરકાર તરફથી આપી હતી. હવે ફરીવાર મે મહિનામાં મધ્યમ વર્ગ એટલે એપીએલના 61 લાખ કુટુંબોને બીજી વખત કુટુંબ દીઠ 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો ખાંડ અને 1 કિલો દાળ સરકાર તરફથી વિનામૂલ્ય આપવામાં આવશે. મધ્યમ વર્ગના 61 લાખ કુટુંબના આશરે 2.5 કરોડ વ્યક્તિઓને 7 મે થી 12 મે સુધીમાં આનું વિતરણ કરવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી મધ્યમ વર્ગના લોકોને 1 મે નિમિત્તે, ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે આ હું જાહેરાત કરું છું. અને એવી જ બીજી જાહેરાત કે મા અમૃતમ અને મા વાત્સલ્ય યોજનાના લગભગ 77 લાખ લાભાર્થી પરિવારોમાંથી કોઈને પણ જો સર્જરી કરાવવા એટલે કે ઓપરેશન કરાવવા હોસ્પિટલમાં જવું પડે, પ્રસૂતિ માટે હોસ્પિટલમાં જવું પડે, તો કોરોનાનો ટેસ્ટ હોસ્પિટલમાં લેવામાં આવે તો એનો ખર્ચ એ વ્યક્તિઓ ભોગવવું નહીં પડે. એ મા અમૃતમ યોજના અને વાત્સલ્ય યોજનાના ભાગરૂપે જ એનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે, જેના લીધે મા અમૃતમ અને વાત્સલ્ય યોજનાના કોઈ પણ લાભાર્થીને કોઈ પણ ઓપરેશન માટે કોરોના ટેસ્ટિંગનો કોઈ પણ પ્રકારનો ખર્ચ ભોગવવો પડશે નહીં. આપ સૌને ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે મારી અનેક અનેક શુભકામનાઓ આપું છું. ગુજરાતના સ્થાપના દિવસે આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણું ગુજરાત એને ઉત્તમમાંથી સર્વોત્તમ બનાવવું છે. આપણા ગુજરાતના વિકાસ, પ્રગતિ અને સમૃદ્ધિ માટે સમર્પિત થઈ અને આપણે સૌ ભૂમિકા નિભાવતા રહેશું. એ જ આપના સૌને મારી શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. Thank you.